એમએસ વોઇસ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રેલવે બોર્ડ દ્વારા એક જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. તેનો આપણે વિગતવાર અભ્યાસક્રમ, કઈ તારીખ સુધી ફોર્મ ભરી શકશો, કઈ લાયકાત ધરાવતા ફોર્મ ભરી શકશો, એ બધી જ માહિતી આ વિડીયોમાં તમને જણાવવામાં આવશે. તે માટે વિડીયો અંત સુધી જરૂર જોજો. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા મિનિસ્ટ્રી ઓફ રેલવેઝ બોર્ડ દ્વારા ભરતી નંબર છે C1/2024. ફોર્મ ભરાવાનું 20/1/24 ચાલુ થઈ ગયું છે. છેલ્લી તારીખ 19/2/2024 છે. પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ 20/2/24 થી 29/2/24 છે. ટોટલ જાહેરાતમાં આસિસ્ટન્ટ લોકો પાયલોટ લેવલ 2 પગાર છે 19,900. મેડિકલ સ્ટાન્ડર્ડમાં A1. ઉંમર 18 થી 30 વર્ષ સુધીની ઉંમરના ફોર્મ ભરી શકશે. ટોટલ વેકેન્સી 5,696 છે. પછી ઇમ્પોર્ટન્ટ માહિતી છે. ફોર્મ ભરતા સમયે તમારે શું ધ્યાન રાખવાનું છે, એટલે કે 1/7/2024 સુધી તમારી ઉંમર 18 વર્ષથી 30 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે. પરીક્ષા ફીમાં જોઈએ તો આફ્ટર ધ સબમિશન ઓફ ઓનલાઈન એપ્લિકેશન, ઇફ કેન્ડિડેટ વિશિસ ટુ ફર્ધર મોડિફાય, change or correction any detail expedition field in create an account form including email IDs, mobile numbers and the choose RRB, he may be due paying the modification fee of addition non-refundable for each the occasion form 20/2024 થી 29/2024. Details will in create an account form including email ID and મોબાઈલ નંબર choosing RRB cannot be changed. એટલે કે જો તમે એકાની પરીક્ષા ફી ભરી લીધી છે અને તમારે કોઈ ભૂલભાલ છે ફોર્મમાં, તો તમે નવું ફોર્મ ભરવું પડશે. તમારી ભરેલી પરીક્ષા ફી તમને રિફંડ આપવામાં આવશે નહીં. પછી શોર્ટ લિસ્ટિંગ કેન્ડિડેટ ફોર ધ સેકન્ડ સ્ટેટ CBT shall be done RRB wise at the rate of 15 times the vacancy for the RRB. Increase the decrease the per requirement of the railway administration. એટલે કે પરીક્ષામાં પાર્ટ 2માં 15 ગણાની પરીક્ષા દેવા માટે બોલાવવામાં આવશે. It will be based on their CBT marks. એટલે કે તેનો આધાર તમારે પરીક્ષા 1માં તમારે મહત્તમ માર્ક્સ લાવવા પડશે. નેગેટિવ માર્કિંગમાં જોઈએ તો 1/3 એટલે કે 0.33 નેગેટિવ માર્કિંગ છે. તમારે પરીક્ષામાં સમય કઈ વસ્તુઓ તમારી જોડે ના રાખવી. કેન્ડિડેટ ક્રાઇંગ બેનેડ આઇટમ લાઇક કમ્યુનિકેશન ડિવાઇસ, ઇલેક્ટ્રિક ગેજેટ જેમ કે મોબાઈલ ફોન, બ્લૂટૂથ, પેન ડ્રાઈવ, લેપટોપ્સ, કેલ્ક્યુલેટર, સ્માર્ટ વોચ, બેંગલ્સ, ચેઇન્સ, બ્રેસલેટ, ઇયરિંગ એડ્સ, wallet, purse, belt, shoes, metallic wears or any stationary item like pen, pencil shall not be allowed to appear in the exam. Any violence shall be lead to disqualification beside the legal action and debarment from the future requirement. એટલે કે આટલી વસ્તુ તમારે પરીક્ષા સમયે તમારી સાથે લઈ જવાની જરૂર નથી. જો તમે આ વસ્તુ સાથે લઈને જશો તો તમને પરીક્ષા આપવા દેવામાં નહીં મળે. તમે કોઈ ચીટિંગ વસ્તુ અંદર લઈને જતા રહેશો અને તમે પકડાશો તો તમે આવનારી ભવિષ્યની કોઈ પણ પરીક્ષાઓમાં તમને બેસવા માટે નહીં મળે. પછી ક્લોક રૂમ અરેન્જમેન્ટ ફોર સેફ કીપિંગ ફોર બિલોંગ મે બી નોટ એબલ ટુ એક્ઝામ વેન્યુઝ. પછી જનરલ ઇન્સ્ટ્રક્શનમાં તો કંઈ નથી. પરીક્ષા CBT 1 અને CBT 2 એમ બે ભાગમાં લેવામાં આવેલ છે. પછી મેડિકલ સ્ટાન્ડર્ડમાં A1. જનરલ ફિટનેસમાં ફિઝિકલી ફિટ ઇન ઓલ રિસ્પેક્ટ, ડિસ્ટન્સ ફ્યુઝન ને બધું કમ્પ્લીટ છે. પછી નેશનાલિટી તમે ભારતના હોવા જોઈએ, નેપાળના, ભૂટાનના, ટિબેટિયન વગેરે પરીક્ષા આપી શકશે. એજ લિમિટ 1/7/24 સુધી છે, 18 થી 30 વર્ષ. SC ST ઉમેદવારો માટે 5 વર્ષનું રિઝર્વેશન છે. OBC માટે
3 વર્ષનું રિઝર્વેશન છે. એક સર્વિસમેન માટે 3 વર્ષનું રિઝર્વેશન છે. ઉંમર મર્યાદામાં તમે 2/7/1994 યુઝર જનરલ ઉમેદવારો માટે જન્મ તારીખ છે, જ્યારે ઓબીસી માટે 2/7/91 અને SC/ST માટે 2/7/89 સુધીની છે. ઓલ કેન્ડિડેટ 1/7/2006 સુધી તમે હોય છે. ક્વોલિફિકેશનમાં ધ લિસ્ટ ઓફ ઇનિશિયલ ક્વોલિફિકેશન ગિવન એફિનિશિયસ. તો પરીક્ષા ફી જોઈએ તો ફોર ઓલ કેન્ડિડેટ્સ એક્સપેક્ટ ધ કેટેગરી મેન્શન બિલો SI2 out of the 50 hundreds 500 and the amount of for charges shall be refunded only including the bank charge on appearing the first day. એટલે કે જો તમે પરીક્ષા આપો છો તો તમારી પરીક્ષામાંથી 400 રૂપિયા તમને પરત કરવામાં આવશે. 500 રૂપિયા પરીક્ષા ફી જનરલ કેટેગરી માટે છે, ને SC/ST એક્સ સર્વિસમેન ફિમેલ ટ્રાન્સજેન્ડર માટે 250 રૂપિયા ફી છે. તેઓ પણ પરીક્ષા આપશે એટલે તેઓની પરીક્ષા રિફંડ કરવામાં આવશે. જો તમે પરીક્ષા નહીં આપો તો તમારી પરીક્ષા ફી આપવામાં આવશે. મોડ ઓફ ધ ફીસ એક્ઝામ ઓનલાઈન ફી પેમેન્ટ થ્રુ યુપીઆઈ માધ્યમથી ડેબિટ કાર્ડ દ્વારા ક્રેડિટ કાર્ડ દ્વારા તમે તમારી પરીક્ષા ફી ભરી શકો. એટલે કે તમારે ફિઝિકલી ડ્રાફ્ટ દ્વારા બેંકમાં જઈને તમારે પરીક્ષા ફી ભરવાની નથી. પછી પરીક્ષા ફી કેવી રીતે રિફંડ કરવામાં આવશે. ઓલ કેન્ડિડેટ મસ્ટ ક્લિયરલી મેન્શન ધેર બેંક ડિટેલ્સ ઇન ધ એપ્લિકેશન ફોર્મ. નેમ્સ, બેંક ઓફ નેમ્સ, નેમ ઓફ એકાઉન્ટ હોલ્ડર, એકાઉન્ટ નંબર અને IFSC કોડ. એટલે ફોર્મ ભરતા સમયે તમારે બેંક ખાતાની માહિતી નાખવાની છે. એમાં તમારું બેંકનું નામ, તમારું નામ, એકાઉન્ટ નંબર અને બેંકનો IFSC કોડ દાખલ કરવાનો હોય છે. તો રિસીવિંગ ધ રિફંડેબલ 40% ઓફ ધ ધેર એક્ઝામિનેશન ફી 400 ઇસ એપ્લિકેશન મિનિસ બેંક ચાર્જિસ. એટલે કે જે ચાર્જ હશે બેંકના એ કાઢીને તમારી ફી તમને રિફંડ કરવામાં આવશે. The responsibility of furnishing correct bank account details line on the candidate and the RRB shall not entertain any correspondence from the candidate on the ground. એટલે કે તમારી બેંકની માહિતી સાચી તમારી રીતે તમારે નાખવાની. જો કોઈ પણ ભૂલભાલ હશે તો તેના માટે RRB જવાબદાર નથી. પરીક્ષાની શું પ્રોસેસ છે. કેન્ડિડેટ એપ્લાય ટુ ઓનલી RRB એન્ડ ઓનલી વન એપ્લિકેશન રજિસ્ટ્રેશન ટુ સબમિટેડ. ધ રિક્વાયરમેન્ટ પ્રોસેસ શેલ બી કમ્પ્રાઇઝ ઓફ ધ ફોલોઇંગ સ્ટેજ. એટલે કે નીચેના પ્રમાણે પદ્ધતિ દ્વારા પરીક્ષા લેવામાં આવશે. ફર્સ્ટ સ્ટેજમાં CBT છે 1, સેકન્ડ સ્ટેજમાં CBT 2, કોમ્પ્યુટર બેઝડ એપ્ટિટ્યૂડ ટેસ્ટ, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. તેના પછી તમારું મેડિકલ એક્ઝામિનેશન કરવામાં આવશે. The information on examination schedule and venue will be given the due course through our official RRB website અને SMS અને email. પરીક્ષાની માહિતી તમને RRB ની વેબસાઇટ ઉપર અથવા તમને મોબાઈલમાં SMS કે મેલ દ્વારા જાણ કરવામાં આવશે. ફર્સ્ટ સ્ટેજ CBT 1 માં તમારે CBT 1 will only be a screening examination for shortlisting eligible candidates for CBT 2 based on their normalization. પરીક્ષામાં CBT 1 ખાલી તમારી પરીક્ષા 2 માં તમે પાસ થવા માટેનો જ છે. જે તમારી પરીક્ષા 1 માં ગુણ આવશે તેના આધારે તમને પરીક્ષા 2 આપવામાં આવશે. The mark of CBT not be concurrent to preparing for final. એટલે કે CBT 1 ના ગુણ છેલ્લા મેરિટમાં ગણવામાં આવશે નહીં. Candidate belonging to OBC, ST who are the shortlisted for CBT 2 but availing relaxed standard of the age shall continue to be treated a candidate for their respective reserved community only for all subsequent stage of the requirement process. પરીક્ષા પદ્ધતિનું દેખીએ તો સ્કૂલ ડ્યુરેશન 60 મિનિટ એટલે સમયગાળો 60 મિનિટનો આપશે. નંબર ઓફ ક્વેશ્ચન એટલે 75 પ્રશ્ન એટલે કે કુલ પ્રશ્ન 75 હશે. એમાં એક પ્રશ્નનો 1 ગુણ હશે.
60 મિનિટનો સમયગાળો છે, 75 પ્રશ્ન છે અને દરેક પ્રશ્નનો 1 ગુણ હશે. નેગેટિવ માર્કિંગમાં 1/3 એટલે કે 0.33 હશે. તો નોર્મલાઇઝેશન માર્ક વિલ બી ડન ફોર સીબીટી હેલ્ડ મલ્ટિપલ શિફ્ટ, એટલે કે નોર્મલાઇઝેશન માર્ક છે દરેક શિફ્ટમાં અલગ અલગ ગણવામાં આવશે. એટલે કે જો તમારું પેપર હાર્ડ હશે તો તમારે નોર્મલાઇઝેશન વધુ થશે, અને તમારો શિફ્ટમાં પેપર સહેલું હશે તો નોર્મલાઇઝેશન તેવી રીતે ગણવામાં આવશે. તો મિનિમમ પાસ પર્સન્ટેજ ફોર એલિજિબિલિટી જનરલ ઈડબ્લ્યુએસ માટે 40% છે, ઓબીસી માટે 30%, એસસી માટે 30%, એસટી માટે 25%. એટલે કે ઓછામાં ઓછા તમારે 40% ગુણ લાવવા જ પડશે તો જ તમને સીબીટી 2 માટે લાયક ગણવામાં આવશે. The standard of the question of CBT 1 will be generally to be in conformity with the educational standard or minimum technical qualifications prescribed for post. Questions will be objective type of the multiple choice answers and the like to cover topics pertaining for the following syllabus. એટલે કે સીબીટી 1માં નીચે મુજબનો સિલેબસ છે: મેથેમેટિક્સ, મેન્ટલ એબિલિટી, જનરલ સાયન્સ અને જનરલ અવેરનેસ. જેમાં મેથેમેટિક્સમાં નંબર સિસ્ટમ્સ, બોર્ડ માસ, ડોમિસાઇલ ફંક્શન્સ, એલસીએમ, એસસીએમ, રેશિયો એન્ડ પ્રેપોઝિશન, પર્સન્ટેજ, મેન્સ્યુરેશન, ટાઈમ એન્ડ વર્ક, ટાઈમ એન્ડ ડિસ્ટન્સ, સિમ્પલ એન્ડ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ, પ્રોફિટ એન્ડ લોસ, અલ્જેબ્રા, જીઓમેટ્રી એન્ડ ટ્રિગ્નોમેટ્રી, એલિમેન્ટરીઝ, સ્ટેટિક્સ, રિક્વાયર્ડ રૂટ, એજ કેલ્ક્યુલેશન્સ, કેલેન્ડર અને ક્લોક, પાઇપ્સ એન્ડ ધ કાસ્ટર એક્ટ વગેરે વગેરે. મેન્ટલ એબિલિટીમાં એન્જ્યુલર ફીસ, alphabeticals and the number series, coding and decoding, mathematical operations, relationships, synonyms, symbols, Venn diagrams, data interpretations and sufficiency, inclusion and decisions making, the similarities એટલે સરખાપણું અને ડિફરન્સ, analytical reasonings, classifications, directions, statement and argument and assumptions act. General science the syllabus under the shall we cover physics, chemistry, life science and standard. એટલે કે જનરલ સાયન્સનો સિલેબસ એ ધોરણ 10 સુધીનો જ રહેશે. જનરલ અવેરનેસમાં કરંટ અફેર્સ, સાયન્સ, ટેકનોલોજી, સ્પોર્ટ્સ, કલ્ચર્સ, ધ પર્સનાલિટીઝ, ઇકોનોમિક્સ, ધ પોલિટિક્સ એન્ડ અધર સબ્જેક્ટ ઇમ્પોર્ટન્સ છે. સેકન્ડ સ્ટેજમાં સીબીટી 2 છે, જેમાં પરીક્ષા 1માં જ પાસ થયેલા ઉમેદવારોને બોલાવવામાં આવશે. ટોટલ નંબર ઓફ ધ કેન્ડિડેટ્સ will be shortlisted for CBT 2 shall be limited to 15 times the number of the vacancy notified again. એટલે કે જાહેરાતના 15 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. However, railway reserve the right to increase the decrease the above limit as required to ensure the ability of equal number of the candidates for notified post. પરીક્ષાના ઉમેદવારોમાં કેટલીની ભરતી છે તે બધું જ રેલવે ઉપર છે એવું કહેવા માંગે. તો ફાઇનલ પેનલ ફોર એપીએલ વિલ બી prepared only on the basis marks and merit candidates in CBT 2. એટલે કે છેલ્લું મેરિટ એ તમારા CBT 2 ના ગુણ ઉપર જ આધાર રાખશે. પેટર્ન અને સિલેબસ CBT 2. CBT 2 comprise 2 પાર્ટ એ અને બી. CBT 2 પાર્ટ એ અને પાર્ટ બી એમ બે વિભાગમાં લેવામાં આવશે. પાર્ટ એમાં તો સમયગાળો 2 કલાક અને 30 મિનિટ છે ને ટોટલ પ્રશ્ન હશે 175 પ્રશ્ન હશે. જેમાં પાર્ટ એમાં 90 મિનિટ સમયગાળો હશે અને 100 પ્રશ્નો હશે, અને પાર્ટ બીમાં 60 મિનિટનો સમયગાળો હશે અને 75 પ્રશ્ન હશે. there shall be negative marking 1/3 એટલે કે 0.33 નેગેટિવ માર્કિંગ હશે. તો નોર્મલાઇઝેશન ઓફ માર્ક વિલ બી ડન ફોર સીબીટી held in multiple shift, એટલે કે અલગ અલગ શિફ્ટમાં નોર્મલાઇઝેશન માર્ક તેના ઉપર આધાર રાખશે. તો પાસ થવા માટેની મહત્તમ એટલે ઓછામાં ઓછા ટકા તમારે જનરલ માટે 40 એટલે કે 40% તમારે ઓછામાં ઓછા ગુણ લાવવા જ પડશે. Only the marks scored a part A shall be counted for the shortlisting candidate for further stage 4 requirement process. To provide candidate in respect of the committee able to score. એટલે કે
પાર્ટ એના જ ગુણ તમારા પાસ થવા માટે ગણવામાં આવશે. ધ સિલેબસ ઓફ પાર્ટ એ ગણિત, રિઝનિંગ્સ, બેઝિક સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ, જેમાં ગણિતમાં નંબર સિસ્ટમ, બોર્ડ માસ, ડોમિસાઇલ ફંક્શન, એલસીએમ, એચસીએફ, રેશિયો, પરપોનેશન, પર્સન્ટેજ, મેન્સ્યુરેશન, ટાઈમ એન્ડ વર્ક, ટાઈમ એન્ડ ડિસ્ટન્સ, સિમ્પ્લિફિકેશન, compound interest, profit loss, algebra, geometry, trigonometry, elementary statistics, square roots, age calculations, calendar, clock, pipes and crystal, general intelligence, reasoning, analogies, alphabeticals, number series, coding, decoding, mathematical operations, relationships, synonyms, jumbling, Venn diagrams, data sufficiency, data interpretation, conclusions and decisions making, similarities and reference, analytical reasoning, classification, direction, statement of argument. ને part C માં basic science and engineering. The board of topics that covered under the shall be engineering, drawing, projection, view, drawing instrumentation, lines, geometry, fingers, symbolic representation, unit mensuration, mass, weight, density, work power, infinity, speed and volumetry, heat and temperature, basic electricity, level and simple machine, occupation, safety, health, environment, education. Part B માં Part B is only qualifying test in the nature shall be to have question from the various trade syllabi as the precise direction general. The qualifications all candidate in practice syllabus. નો સિલેબસ ઓફ વેરાઇટીઝ આના માટેનો સિલેબસ માટે તમારે ડીજીટી જીઓવિન ચેક કરવાનું છે. તો ડાયરેક્ટર જનરલ ઓફ ટ્રેનિંગ સિલેબસ તમને મળી જશે. કેન્ડિડેટ વિથ આઈટીઆઈ ટ્રેડ appreciate qualification will be required to appear in the section having the question from the trade. The degree માં diploma candidate have to select the trade from the list of the trade listed below against the engineering disciplines. Qualifications wise the group of the trade subject. Ready? Part 2 માં qualification of the candidate એટલે કે part A માં ઉમેદવારોની લાયકાતો ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ અને કોમ્બિનેશન ઓફ ધ વોરિયસ ટીમ એન્ડ ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ. રેડી? પ્લસ મેકેનિકલ એન્જિનિયરિંગ, ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ. ટ્રેડ 2 માં પાર્ટ 2 માં ઇલેક્ટ્રિશિયન્સ, ઇન્સ્ટ્રુમેન્ટ મેકેનિક, વાયરમેન, આર્મેચ્યોર એન્ડ કોઇલ વિન્ડર્સ, રેફ્રિજરેશન એન્ડ કન્ડિશનર મેકેનિક, ઇલેક્ટ્રિક મશીન મેકેનિક્સ. આઈટીઆઈમાં ફિટર મેકેનિક, મોટર વ્હીકલ ટ્રેક્ટર મેકેનિક, મેકેનિક ડીઝલ ટર્નર મેકેનિસ્ટ, રેફિનેશ મેકેનિક વગેરે છે. કમ્પ્યુટર બેસિસ એપ્ટિટ્યુડ ટેસ્ટ. The candidate equal to 8 times the number of appeal vacancy for this notified examinations such as document verification માં બોલાવવામાં તમને આવશે. પછી ફોટોની સાઇઝ ડોક્યુમેન્ટમાં તમારે 30 થી 70 KB સુધીની જેપીજી ફોર્મેટમાં હોવી જોઈએ. એસસી એસટી સર્ટિફિકેટની પીડીએફની 500 KB સુધીની સાઇઝ હોવી જોઈએ. પછી કઈ તમે આરઆરબીમાં જઈને વેબસાઇટ ઉપર ફોર્મ ભરી શકશો. અમદાવાદ, અજમેર, બેંગલુરુ, ભોપાલ, ભુવનેશ્વર, બિલાસપુર, છત્તીસગઢ, ચેન્નાઈ, ગુવાહાટી, જમ્મુ-શ્રીંગપુરી, કલકત્તા, મડલા, મુંબઈ વગેરે તમે મુલાકાત લઈને ફોર્મ ભરી શકશો. પછી જાહેરાતમાં જોઈએ તો અસિસ્ટન્ટ લોકો પાયલોટ લેવલ 2 પગાર ધોરણ છે 19,900. મેડિકલ A1 નોટ સબસ્ટિટ્યુટ. તેમાં મિનિમમ ક્વોલિફિકેશન 10 પાસ. આઈટીઆઈ એન્જિનિયરિંગ. પછી રેલવે ઝોન વાઇઝ જગ્યાઓ દેખીએ તો અમદાવાદમાં ટોટલ જગ્યા છે 238, અજમેરમાં 228, બેંગ્લોરમાં 473 સૌથી હાઈએસ્ટ જગ્યા છે. સૌથી હાઈએસ્ટ જગ્યાઓ છે બિલાસપુરમાં 1192 જગ્યાઓ. પછી મુંબઈમાં 26, 110, 411 જેવી જગ્યાઓ છે.
એસસી ઉમેદવારો માટે કાસ્ટ સર્ટિફિકેટનું ફોર્મેટ આપ્યું છે. આવી રીતે તમારું કાસ્ટ સર્ટિફિકેટ જોઈશે. પછી ઓબીસી અને નોન ક્રાઇમ લેયર સર્ટિફિકેટ છે. આ તમારે આવું અંગ્રેજીમાં સર્ટિફિકેટ ધરાવવો જરૂરી છે. પછી સેલ્ફ ડિક્લેરેશન ઓબીસી કેન્ડિડેટ તમારે તમારી રીતે સ્વઘોષણા આવી રીતે ભરવાનું છે. પછી ઇન્કમ એસેસ સર્ટિફિકેટ ટુ બી પ્રોસીડ બાય ધ ઇકોનોમિક ઈડબ્લ્યુએસ વાળો આવા ફોર્મેટમાં તમારી ઇન્કમ દર્શાવવાની છે. ઇન્કમ સર્ટિફિકેટ ફોર ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ માટે ઇન્કમ સર્ટિફિકેટ છે. સેલ્ફ ડિક્લેરેશન ટુ બી સબમિટ બાય કેન્ડિડેટ ફ્રોમ ધ માઇનોરિટી કમ્યુનિટી એટલે માઇનોરિટી એટલે લઘુત્તમ વાળા હોય આવું ફોર્મ સ્વઘોષણા ભરવાની છે. વિડીયો જોવા માટે તમારો આભાર. વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવનારી બધી જ ભરતીઓની માહિતી તમને અમારી ચેનલ પર દેખવામાં મળશે. તે માટે અમારો સપોર્ટ કરજો, અમારો ઉત્સાહ વધારજો. તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બીજાની પાસે પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરાવજો જેથી અમારો આત્મવિશ્વાસ વધે. વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. નવા વિડીયો માટે અમારી ચેનલની બેલ આઇકોન જરૂર લાઈક કરી દેજો.